गुड नून एवरी वन। ऑर्गेनिक केमेस्ट्री 404 तमारू पेपर जे छे ऑर्गेनिक एनालिटिकल केमेस्ट्री एनी अंदर जे आपणे ऑर्गेनिक पोर्शन जेटलो हतो एटलो आपणे कम्प्लीट करी दीधो। जेनी अंदर तमारू एनालिसिसनू जे यूनिट छे एनालिटिकल केमेस्ट्रीनू बराबर ए तमारू बाकी छे यूनिट नंबर 4। तमारू यूनिट 4 जे छे क्वालिटेटिव एंड क्वांटिटेटिव एनालिसिस के जे प्रेक्टिकल रिलेटेड छे बराबर। मैं तमने पहला ज कीधु तुं के तमारू पेपर आखू 404 जे छे एनुं नाम छे ऑर्गेनिक एंड एनालिटिकल केमेस्ट्री। तो आ जे एनालिटिकल पोर्शन छे जेटलो प्रेक्टिकल वर्क रिलेटेड ए यूनिट 4 तमारो छे। तो एनी अंदर आपणे जोईए के तमारू यूनिट 4 यूनिट जे छे ए बे पार्ट में डिवाइड थयेलू छे। फर्स्ट पार्ट जे छे एनी अंदर क्वांटिटेटिव एनालिसिस नी अंदर तमारे वॉल्यूमेट्रिक एनालिसिस जोवानू छे अने क्वालिटेटिव एनालिसिस नी अंदर तमारे इनओर्गेनिक रेडिकल जे छे एनी टेस्ट जे छे तमारे करवानी छे। ए जोईए ए पहेला तमने वात कर दऊं के तमारू यूनिट 4B जे छे तमारू क्वालिटेटिव एनालिसिस के जेनी अंदर तमारे रेडिकल नी टेस्ट एकबीजानी हाजरी में परीक्षण कई रीते थाय ए तमारे जोवानुं छे। तो आपणे फर्स्ट ऑफ ऑल आखो आपणो जे प्रेक्टिकल रिलेटेड एनालिटिकल एनालिसिस जे छे एनो आपणो आखो कॉन्सेप्ट जे छे एने आपणे क्लियर करी लईए। जे हूँ तमने वारंवार प्रेक्टिकलमां लेक्चरमां वारंवार कहती आवी छूं बराबर ए ज वस्तु तमारे जे छे ए अहींया जोवानी छे। तो मेन तमारे केमिस्ट्री प्रेक्टिकलनी आपणे वात करीए केमिस्ट्री प्रेक्टिकलनी आपणे जो वात करिए तो आ केमिस्ट्री प्रेक्टिकल जे छे ए तमारे बे पार्टनी अंदर डिवाइड थयेला छे। केटला पार्टमां? तो के बे पार्टमां डिवाइड थयेला छे। कया कया बे पार्ट? तो फर्स्ट ऑफ ऑल जे छे ए क्वॉलिटेटिव एनालिसिस। क्वॉलिटेटिव एनालिसिस एंड क्वांटिटेटिव एनालिसिस। બે પાર્ટના પ્રેક્ટિકલ તમારા ડિવાઇડ થયેલા છે ક્વોલિટેટિવ એનાલિસિસ એન્ડ ક્વોન્ટિટેટિવ એનાલિસિસ। હવે ક્વોલિટેટિવ એનાલિસિસ એટલે તમને ખબર છે ગુણાત્મક પૃથ્થકરણ અને ક્વોન્ટિટેટિવ એનાલિસિસ એટલે કે ભારમાપક પૃથ્થકરણ। આ બંને જે છે તમારે એનાલિસિસની ટાઈપ છે બરાબર। અને તમે BSc સેમેસ્ટર 1, 2, 3, 4 જે છે અત્યાર સુધી જે તમે એનાલિસિસ કરીને આવ્યા એ આ બંને ટાઈપની જે છે એનાલિસિસમાંથી તમે જે છે ક્વોલિટેટિવ એનાલિસિસની અંદર ઓર્ગેનિક સ્પોટિંગ અને ઇનઓર્ગેનિક મિક્સર બરાબર એટલે કે IQ પ્રેક્ટિકલ જે છે એ તમે કરેલા છે। ઓર્ગેનિક સ્પોટિંગ એન્ડ IQ પ્રેક્ટિકલ। ઓર્ગેનિક પ્રેક્ટિકલની અંદર શું હોય? તો કે ઓર્ગેનિક કમ્પાઉન્ડ તમને આપેલો હોય જેનું તમારે ગુણાત્મક પૃથ્થકરણ કરવાનું હોય એટલે કે એના ગુણ બરાબર એની ક્વોલિટી તમારે ચેક કરવાની હોય એટલે કે એની અંદર તમારે ઓર્ગેનિક કમ્પાઉન્ડ અજ્ઞાત અકાર્બનિક પદાર્થ હોય એનું ગુણાત્મક પૃથ્થકરણ તમે કરતા હોય છો। એવી જ રીતે ઇનઓર્ગેનિક મિક્સરની અંદર શું હોય? તો કે તમને ઇનઓર્ગેનિક રેડિકલ આપેલા હોય ઇનઓર્ગેનિક કમ્પાઉન્ડની અંદર તમારે રેડિકલ પોઝિટિવ એન્ડ નેગેટિવ ધનાયન ને ઋણાયન ને એવું બધું તમે ગોતતા હોય જે તમને ઓલરેડી ખ્યાલ છે બંને ટાઈપના પ્રેક્ટિકલ જે છે એ તમે કરેલા છે બરાબર। અને ક્વોન્ટિટેટિવ એનાલિસિસની આપણે વાત કરીએ તો એની અંદર વોલ્યુમેટ્રિક પછી એના પછી આપણે તમે સેમેસ્ટર 1 વોલ્યુમેટ્રિક, સેમેસ્ટર 2 પણ વોલ્યુમેટ્રિક કરીને આવ્યા, સેમેસ્ટર 3 પણ વોલ્યુમેટ્રિક કરીને આવ્યા, સેમેસ્ટર 4 તમે ગ્રેવીનો નવો પ્રેક્ટિકલ જે છે એ તમે જોયો એટલે કે ભારમાપક પૃથ્થકરણ જે છે એ તમે અહીંયા જોઈને આવ્યા। એ સિવાય તમારામાં ફિઝિકલના પ્રેક્ટિકલ પણ આવે કે જેની અંદર ઘણા બધી ટાઈપના તમારે ઇન્સ્ટ્રુમેન્ટના પ્રેક્ટિકલ હોય એ બધી આ એનાલિસિસ છે બરાબર। તો આપણે વાત કરવાની છે અત્યારે ક્વોલિટેટિવ એનાલિસિસમાં IQ અને ક્વોન્ટિટેટિવ એનાલિસિસમાં વોલ્યુમેટ્રિક। આ બે પાર્ટ જે છે એની તમારે વાત કરવાની છે। આ તમારું યુનિટ 4B અને આ યુનિટ 4A બરાબર। આની અંદર વોલ્યુમેટ્રિક એનાલિસિસની અંદર શું? તો કે જુદી જુદી ટાઈપના જે વોલ્યુમેટ્રિક પ્રેક્ટિકલ હોય એસિડ બેઝ ટાઇટ્રેશન,
एना पछी तमारे कॉम्प्लेक्सोमेट्री टाइट्रेशन प्रेसिपिटेशन टाइट्रेशन आ बधा जे छे ए तमारे वॉल्यूमेट्रिक एनालिसिस नी अंदर एनी टाइप तमारे जोवानी छे। ए सिवाय आज आपणे वात करीए आईक्यू प्रेक्टिकल, तो आईक्यू प्रेक्टिकल ऑलरेडी तमे सेमेस्टर 3 मां करीने आव्या, सेमेस्टर 2 मां पण तमे आईक्यू प्रेक्टिकल करीने आव्या, जेनी अंदर तमे आईक्यू कम्पाउंड तमने आपेलो होय जेनुं तमे शुं करो तो के एनालिसिस करी अने एना गुण मापी अने तमे डायरेक्ट एवुं कहो के आपेलो अज्ञात अकार्बनिक पदार्थ એની અંદર એક ધનાયન અને એક ઋણાયન આવી રીતે છે, બરાબર પ્રેઝન્ટ છે, માનો કે એની અંદર તમે કરેલા હોય એને પ્લસ સીએલ માઇનસ એનએચ ફોર પ્લસ બ્રોમિન માઇનસ આયોડિન માઇનસ આ બધા તમે કરેલા હોય એનો થ્રી માઇનસ એનો ટુ માઇનસ આ બધા રેડિકલ જે છે તમે કરતા આવ્યા છો। તો હવે જે આપણે આઈક્યુ પ્રેક્ટિકલની અંદર આપણે વાત કરવાની છે એના ઉપર આપણે જઈએ કે ક્વોલિટેટિવ એનાલિસિસની અંદર ઇનઓર્ગેનિક પ્રેક્ટિકલ જે છે એની અંદર જુદા જુદા રેડિકલ જે છે એનું અલગીકરણ કઈ રીતે કરવું, કે તમને ક્યારેક જે છે એ બધા એકસાથે ઘણા બધા રેડિકલનું મિશ્રણ આપેલું હોય તો એ જુદા જુદા રેડિકલનું મિશ્રણ હોય તો એને તમારે અલગીકરણ એકબીજાની હાજરીમાં પરીક્ષણ કઈ રીતે કરવું, બરાબર તમે ખાલી અત્યારે પોઝિટિવ અને નેગેટિવ રેડિકલ જે છે તમે અત્યારે હાજર બતાવી દેતા હોય એવું એ પ્રેક્ટિકલ તમે અત્યારે કરતા હોય, પરંતુ આ વાત છે એકબીજાની હાજરીમાં પરીક્ષણની, બરાબર। તો આ જે છે એની અંદર તમારે ટોટલ 4 ક્વેશ્ચન જોવાના છે, બરાબર। આઈક્યુ પ્રેક્ટિકલની આપણે જે વાત કરીએ છીએ એની અંદર ટોટલ તમારે 4 ક્વેશ્ચન જોવાના છે, જેમાંનો ફર્સ્ટ જે છે એ ક્લોરિન બ્રોમિન આયોડિનનું અલગીકરણ, એટલે કે જ્યારે તમને મિશ્રણની અંદર અલગીકરણ, બરાબર એટલે કે જ્યારે તમને મિશ્રણમાં ક્લોરિન બ્રોમિન અને આયોડિન ત્રણે ત્રણ સાથે પ્રેઝન્ટ હોય ઋણાયન, તો એનું અલગીકરણ કઈ રીતે કરવું, કેવી રીતે તમને ખબર પડે કે ક્લોરિન છે બ્રોમિન છે અને આયોડિન છે, જ્યારે પ્રેક્ટિકલ ટેસ્ટ કરતા હોય એ દરમિયાનની વાત છે, બરાબર। તો એનું અલગીકરણ તમારે જોવાનું છે। એ સિવાય તો કે સેકન્ડ ક્વેશ્ચન જે છે એ એનો થ્રી માઇનસ અને એનો ટુ માઇનસ બંને સાથે હોય તો એનું અલગીકરણ કઈ રીતે કરવું, બરાબર। તમને મિશ્રણ આપેલું હોય, માનો કે તમને અત્યારે અમે સેમેસ્ટર 3ની અંદર તમે જે કરીને આવ્યા એ એનએચ ફોર સીએલ એલ્યુમિનિયમ સલ્ફેટ એલ ટુ એસઓ ફોર થ્રાઇસ આવા બધા તમે રેડિકલ કરીને આવ્યા, કે જેની અંદર એનએચ ફોર પ્લસ સીએલ માઇનસ એલ્યુમિનિયમ પ્લસ થ્રી એસઓ ફોર માઇનસ ટુ આવા રેડિકલ અંદર પ્રેઝન્ટ હોય, બરાબર એવા પ્રેક્ટિકલ તમે કરીને આવ્યા। પરંતુ જો આની અંદર આ મિશ્રણની અંદર તમને એવી રીતે પણ રેડિકલ આપે કે આ એનો થ્રી અને એનો ટુ બંને સાથે હોય તો એનું તમને કઈ રીતે પરીક્ષણ કરવું, એનું અલગીકરણ કઈ રીતે કરવું, બરાબર। એ સિવાયનો થર્ડ ક્વેશ્ચન જે છે એ એસ માઇનસ ટુ એસઓ થ્રી માઇનસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુ આ ત્રણે ત્રણ જે છે એ રેડિકલ હોય, એટલે કે સલ્ફાઇડ સલ્ફાઇટ અને સલ્ફેટ, ખાસ યાદ રાખજો સલ્ફાઇડ સલ્ફાઇટ અને સલ્ફેટ આ ત્રણે ત્રણ રેડિકલ જ્યારે એક સાથે હાજર હોય તો એનું અલગીકરણ કઈ રીતે કરવું, બરાબર એ જે છે એ આની અંદર તમારે શીખવાનું છે। એ સિવાયનો ફોર્થ નંબરનો જે ક્વેશ્ચન છે એ પીઓ ફોર પીઓ ફોર માઇનસ થ્રી આર્સેનેટ એસઓ ફોર માઇનસ થ્રી, બરાબર આર્સેનેટ માઇનસ થ્રી અને આર્સેનાઇટ એસઓ થ્રી માઇનસ થ્રી એએસઓ થ્રી માઇનસ થ્રી આ ત્રણે ત્રણ રેડિકલ જ્યારે એક સાથે પ્રેઝન્ટ હોય તો એનું અલગીકરણ કઈ રીતે કરવું, બરાબર। આ જે છે તમને પ્રેક્ટિકલની અંદર અત્યારે પીઓ ફોર આપતા નથી સેમેસ્ટર 3 લેવલે, પરંતુ જ્યારે સેમેસ્ટર 5માં તમે આવશો તો તમને આવા રીતના તમને મિશ્રણ આપવામાં આવશે કે એમાં ક્લોરિન બ્રોમિન અને આયોડિન ત્રણે ત્રણ સાથે પ્રેઝન્ટ હશે, એનો થ્રી એનો ટુ બંને સાથે પ્રેઝન્ટ હશે, એસ માઇનસ ટુ એસઓ થ્રી માઇનસ ટુ એસઓ ફોર માઇનસ ટુ ક્યારેક તમને આ બંને સાથે આપી દે, પણ આજે એસઓ થ્રી માઇનસ ટુ જે છે એ ન આપે, અથવા તો પીઓ ફોર સાથે તમને આર્સેનેટ અને આર્સેનિક બંને જે છે એ તમને આપતા હોય, તો આવા જ્યારે રેડિકલ એક સાથે પ્રેઝન્ટ હોય મિક્સરમાં તો એનું અલગીકરણ તમને કઈ રીતે ખબર પડે, કઈ ટેસ્ટના આધારે તમને ખબર પડે કે આની અંદર ક્લોરિન બ્રોમિન અને આયોડિન ત્રણે ત્રણ હાજર છે, અથવા તો એનો થ્રી અને એનો ટુ બંને હાજર છે, અથવા એસ માઇનસ ટુ એસઓ ફોર અને એસઓ થ્રી બંને હાજર છે, બરાબર। તો આ વાત કરવાની છે આપણે પ્રેક્ટિકલ રિલેટેડ જે મેં તમને
અત્યારે આપણે પહેલો ક્વેશ્ચન જે છે એની વાત કરીએ તો ક્લોરિન બ્રોમિન અને આયોડિન બરાબર પ્રેક્ટિકલ આઈક્યુ તમારું જે પ્રેક્ટિકલ બુક છે જો એને તમે કાઢશો તો તમને વધારે આઈડિયા આવશે તમારી સેમેસ્ટર ફોરની જે પ્રેક્ટિકલ બુક છે એમાં ઇનઓર્ગેનિક પ્રેક્ટિકલ કાઢશો એટલે તમને વધારે ખ્યાલ આવશે કે જ્યારે ક્લોરિન બ્રોમિન અને આયોડિન ત્રણે ત્રણ સાથે હોય તો તમારે ગુણાત્મક પૃથ્થકરણમાં સામાન્ય રીતે એનું અલગીકરણ કઈ રીતે કરવું કઈ રીતે તમને ખબર પડે કે ગુણાત્મક પૃથ્થકરણમાં ક્લોરિન બ્રોમિન અને આયોડિન જે છે એને તમે અલગ અલગ એને આઈડેન્ટિફાઈ કરી શકો બરાબર તો એની અંદર આપણે વાત કરીએ તો જ્યારે ક્લોરિન અને બ્રોમિન અને આયોડિન બરાબર ક્લોરિન બ્રોમિન અને આયોડિન ત્રણેય એકસાથે પ્રેઝન્ટ હોય તો તમને કઈ ટેસ્ટ ક્યાં મળે બરાબર તો જ્યારે તમે AgNO3 વાળી ટેસ્ટ કરો ઋણ આયન બરાબર તમને ખબર છે આઈક્યુ પ્રેક્ટિકલ આપણે ટુ ટાઈપમાં ડિવાઈડ થયેલા હોય ધનાયન અને ઋણાયન એટલે ધનાયન અને ઋણાયન ઋણાયનની તમે ભીની કસોટી કરો અને એમાં ખાસ તમે AgNO3 વાળી ટેસ્ટ કરો AgNO3 અને BaCl2 વાળી ટેસ્ટ તમે મોસ્ટલી કરતા હોય તો જ્યારે AgNO3 વાળી ટેસ્ટ કરો તો જો ક્લોરિન હશે તો એ તમને સફેદ કલરના અવક્ષેપ પ્રેઝન્ટ બતાવશે બરાબર ક્લોરિન પ્રેઝન્ટ હશે તો તમને AgNO3 સાથે સફેદ કલરના અવક્ષેપ મળશે એ સફેદ કલરના અવક્ષેપ જે છે એ HNO3માં અદ્રાવ્ય અને NH4OHમાં દ્રાવ્ય થઈ જાય તો ક્લોરિન પ્રેઝન્ટ છે એવું તમે કહેતા હોય બરાબર એવી જ રીતે બ્રોમિનની અંદર તો બ્રોમિનની અંદર તમે AgNO3 સાથે તમને જ્યારે આછા પીળા રંગના અવક્ષેપ મળે તો આછા પીળા રંગના અવક્ષેપ બ્રોમિનની હાજરી બતાવે છે અને એ આછા પીળા રંગના અવક્ષેપ HNO3માં અદ્રાવ્ય અને NH4OHમાં જો દ્રાવ્ય થઈ જાય તો આપણે એવું કહી શકીએ કે બ્રોમિન પ્રેઝન્ટ છે એ સિવાય તો કે આયોડિન તો આયોડિન જે છે એ AgNO3 સાથે કહેવાય તો કે આછા પીળા રંગના અવક્ષેપ આપે અને એ આછા પીળા રંગના અવક્ષેપ જે છે એ HNO3 અને NH4OH બંનેની અંદર જો અદ્રાવ્ય રહે તો આપણે એવું કહી શકીએ કે આયોડિન પ્રેઝન્ટ છે પરંતુ આ ક્યારે તો કે જો તમને સિંગલ રેડિકલ આપેલો હોય ત્યારે તમને AgNO3 અને AgNO3ની આ ટેસ્ટ તમને મળે તો આ તો ત્રણેય એક સાથે હોય તો તમને સફેદ અવક્ષેપ મળશે આછા પીળા અવક્ષેપ મળશે કે કયા પીળા અવક્ષેપ મળશે બરાબર એ તમને કઈ રીતે ખબર પડશે તો કે જે છે એ કઈ રીતે તો કે તમારે એમાં તમારે એની સ્પેશિયલાઇઝેશન ટેસ્ટ આપેલી હોય બરાબર એના આધારે તમને ખ્યાલ આવે તો એ કઈ ટેસ્ટ છે એ આપણે જોવાની છે કે જો એકલો ક્લોરિન હોય તો તમને AgNO3માં સફેદ અવક્ષેપ મળે બ્રોમિન હોય તો આછા પીળા અવક્ષેપ મળે આયોડિન હોય તો આછા પીળા અવક્ષેપ મળે પરંતુ જ્યારે ત્રણે ત્રણ એક સાથે પ્રેઝન્ટ હોય તો એને આપણે અલગીકરણ એનું એને આપણે કઈ રીતે અલગ પાડવા બરાબર કઈ રીતે આપણને ખબર પડે કે ક્લોરિન છે બ્રોમિન છે કે આયોડિન છે તો એના માટેની આપણે ટેસ્ટ જોઈએ તો આ જે છે કે જ્યારે ક્લોરિન બ્રોમિન અને આયોડિનનું જ્યારે તમને ત્રણે ત્રણ હેલોજન આયનો છે બરાબર ક્લોરિન બ્રોમિન અને આયોડિન ત્રણે ત્રણ હેલોજન આયનોના ક્ષારને અલગ પારખવા માટેની એકબીજાની હાજરીમાં પરીક્ષણ કરવા માટેની ટેસ્ટ એ આપણે જોઈએ તો કે જ્યારે મિશ્ર રેડિકલ આ તમને આપેલું હોય એનું જલીય દ્રાવણ તમારી પાસે હશે તો એ જલીય દ્રાવણ સાથે તમારે જે છે એ તમારે પોટેશિયમ પર સલ્ફેટ એટલે કે K2S2O8 સાથે તમારે એને ગરમ કરવાનું છે એટલે જ્યારે તમે એને ગરમ કરશો એટલે ફર્સ્ટ ઓફ ઓલ શું થશે તો કે આયોડિન જે છે એ આયોડિન તમને જાંબલી રંગનો વાયુ નીકળશે તમારે બરાબર જાંબલી રંગનો વાયુ નીકળે જ્યારે તમે ગરમ કરો ત્યારે અને જાંબલી રંગનો વાયુ જે છે એ સ્ટાર્ચ પત્રને વાદળી બનાવે એટલે આપણે એવું કહી શકીએ કે આયોડિન હાજર છે ક્યારે તો કે જ્યારે તમારે ક્લોરિન બ્રોમિન અને આયોડિન ત્રણે ત્રણ હાજર હોય એ રેડિકલનું તમારી પાસે જલીય દ્રાવણ હોય પાણીમાં બનાવેલું દ્રાવણ એ જલીય દ્રાવણમાં તમારે પોટેશિયમ પર સલ્ફેટ ઉમેરવાનો છે અને એને તમારે ગરમ કરવાનો છે બાષ્પ વાટકીની અંદર તમારે જલીય દ્રાવણ લેવાનું પોટેશિયમ પર સલ્ફેટ લેવાનું તમે ગરમી આપો એટલે જાંબલી રંગનો વાયુ નીકળે જે સ્ટાર્ચ પત્રને વાદળી બનાવે એ શું બતાવે છે તો કે I2 જે છે એટલે કે આયોડિન વાયુ નીકળે છે એટલે શું બતાવે છે કે આયોડિન હોય તો એ સ્ટાર્ચ પત્રને વાદળી બનાવે એટલે ત્યાં તમને આયોડિનની પરખ જે છે એ થાય છે બરાબર હવે જ્યારે તમે ફરી વખત એને ફૂલ ઉકાળશો પહેલાં કેવો નીકળશે જાંબલી રંગનો વાયુ નીકળશે તમે જ્યારે એને ફૂલ ગરમ કરશો ત્યાર કેટલી સુધી ગરમ કરવાનું કે જ્યાં સુધી જાંબલી રંગનો વાયુ સંપૂર્ણ નીકળી ન જાય ત્યાં સુધી તમારે એને ફૂલ ઉકાળવાનું
છે. હવે ફૂલ ઉકળી જાય એટલે બધો જ આયોડિન જે છે એ કેવો થઈ જશે, તો કે બધો જ આયોડિન વાયુ રિમૂવ થઈ જશે. હવે એની અંદર તમારે એડ કરવાનું છે H2SO4. હવે H2SO4 ઉમેરી અને ફરી વખત તમારે એને ફૂલ ગરમ કરવાનું છે. હવે તમે જ્યારે એને ફૂલ ગરમ કરશો એટલે શું થશે, તો કે આયોડિન તો રિમૂવ થઈ ગયો છે બરાબર, હવે શું નીકળશે, તો કે બ્રોમિન જે છે એનો તપકીરિયા રંગનો વાયુ તમને નીકળતો જોવા મળશે બરાબર. શેનો, તો કે બ્રોમિન જે છે એનો તપકીરિયા રંગનો વાયુ. બ્રોમિન જે છે એનો તમને તપકીરિયા રંગનો રાતો તપકીરિયો બ્રોમિન જે છે, અથવા તો તમે એવું કહી શકો કે બદામી રંગનો વાયુ, રાતો તપકીરિયો બદામી રંગનો વાયુ નીકળશે. ક્યારે? તો કે જ્યારે તમે એની અંદર H2SO4 ઉમેરશો ત્યારે. હવે H2SO જાંબલી રંગનો વાયુ સંપૂર્ણ નીકળી ગયો, પછી તમારે એની અંદર એડ કરવાનું છે H2SO4. ફરી વખત તમારે ગરમી આપવાની છે, ગરમી આપશો, ફૂલ ગરમ કરશો એટલે રાતો તપકીરિયા રંગનો બ્રોમિન વાયુ તમને નીકળતો જોવા મળશે. એ કેવો વાયુ? તો કે તમને ઉધરસ આવે, ગુંગળાવી નાખે એવી વાસ આવે એવો તમને વાયુ નીકળશે. અને એ સ્ટાર્ચ પેપરને કેવો? તો કે વાઘેરો વાદળી બનાવશે. રાતા તપકીરિયા રંગનો વાયુ સ્ટાર્ચ પેપરને ઘેરો વાદળી બનાવે, તો એ બ્રોમિન છે એવું આપણે કહી શકીએ. એટલે આપણને આયોડિન પ્રેઝન્ટ બતાવે છે, બ્રોમિન પ્રેઝન્ટ બતાવે છે. હવે શું થયું? તો કે આ જ્યારે ત્રણે ત્રણ રેડિકલ સાથે હાજર હોય ત્યારની વાત થાય છે બરાબર. એટલે કે સંપૂર્ણ જે છે એ આયોડિન વાયુ નીકળી ગયો, એટલે કે જાંબલી રંગનો વાયુ સંપૂર્ણ નીકળી ગયો. એના પછી તમારે તપકીરિયા રંગનો સંપૂર્ણ વાયુ નીકળી ગયો, એટલે કે એ જે છે સ્ટાર્ચ પેપરને કેવો બનાવશે? ઘેરો વાદળી બનાવશે. એટલે કે આયોડિન અને બ્રોમિન વાયુ જે છે સંપૂર્ણ પૂરેપૂરો બહાર નીકળી જાય ત્યાં સુધી તમારે એને ફૂલ ગરમ કરવાનું છે, ઉકાળી નાખવાનું છે બરાબર. જ્યાં સુધી તમે એને સંપૂર્ણ દૂર નહીં કરો ત્યાં સુધી તમને ક્લોરિન જે છે એ તમને પ્રેઝન્ટ બતાવશે નહીં. તો તમારે શું કરવાનું? સંપૂર્ણ વાયુ નીકળી જાય એટલે છેલ્લે તમને જે આ સોલ્યુશન વધે એની અંદર થોડું તમારે ડિસ્ટિલ વોટર, અહીંયા H2SO4 એડ કર્યા પછી એની અંદર તમારે સંપૂર્ણ વાયુ નીકળી જાય પછી H2O ઉમેરવાનું છે, પાણી ડિસ્ટિલ વોટર એડ કરવાનું છે, પ્લસ તમારે એમાં AgNO3નું સોલ્યુશન એડ કરવાનું છે. હવે જ્યારે તમે AgNO3નું સોલ્યુશન એડ કરશો એટલે તમને સફેદ કલરના દહીં જેવા અવક્ષેપ મળશે, સફેદ રંગના દહીં જેવા અવક્ષેપ, જે શું બતાવે છે કે જે ક્લોરિનની હાજરી બતાવે છે. અને એ અવક્ષેપ જે છે એ NH4OHની અંદર દ્રાવ્ય થઈ જશે. NH4OHની અંદર દહીં જેવા સફેદ અવક્ષેપ દ્રાવ્ય થઈ જાય તો એ ક્લોરિનની હાજરી બતાવે છે. એટલે કે જ્યારે તમારા મિશ્રણમાં ક્લોરિન, બ્રોમિન અને આયોડિન એકસાથે પ્રેઝન્ટ હોય તો એનું તમારે કઈ રીતે તમારે એકબીજાની હાજરીમાં પરીક્ષણ કરવું એના માટેની આ ટેસ્ટ છે. એટલે કે જ્યારે તમે પોટેશિયમ પર સલ્ફેટ સાથે દ્રાવણને ગરમ કરશો જાંબલી રંગનો વાયુ નીકળશે, આયોડિન બતાવશે, ફરી વખત H2SO4 નાખી ફૂલ ઉકાળશો એટલે તપકીરિયા રંગનો વાયુ નીકળશે, એ બ્રોમિન બતાવે છે. અને બંને વાયુ સંપૂર્ણ નીકળી જાય પછી એની અંદર તમે ડિસ્ટિલ વોટર અને AgNO3 નાખશો તો સફેદ રંગના અવક્ષેપ જે બતાવે છે એ શું બતાવે છે? ક્લોરિન પ્રેઝન્ટ બતાવે છે. તો આ જે છે એ તમારું પહેલો ક્વેશ્ચન છે, ખાસ તમારે યાદ રાખવાનો છે બરાબર. આ પહેલો ક્વેશ્ચન ક્લોરિન, બ્રોમિન અને આયોડિનનું એકબીજાનું હાજરીમાં પરીક્ષણ, એના પછી આપણે NO3 અને NO2નું એકબીજાની હાજરીમાં પરીક્ષણ જોઈએ. હવે આપણે જોઈએ કે NO3 અને NO2 બંને રેડિકલ સાથે પ્રેઝન્ટ હોય તો તમારે કઈ ટેસ્ટ કરવી બરાબર. મોસ્ટલી તમે NO3 અને NO2ની કહી તો કે તપકીરિયા રંગનો વાયુ નીકળે એ ટેસ્ટ કરતા હોય, એ સિવાય કડી કસોટી રિંગ ટેસ્ટ તમે કરતા હોય બરાબર. તો જે રિંગ ટેસ્ટ તમે કરો છો એ રિંગ ટેસ્ટ NO2 જે છે એની બહુ સારી એવી રિંગ જોવા મળે છે બરાબર. રિંગ ટેસ્ટની અંદર શું થાય છે, NO2 જે છે એની રિંગ જોવા મળે છે, પરંતુ NO3 જે છે એની રિંગ બહુ સારી રીતે તમને જોવા મળતી નથી, બહુ મુશ્કેલીથી તમને જોવા મળે. રિંગ મળે છે બંનેની, પરંતુ NO2ની રિંગ સારી જોવા મળે છે, જ્યારે NO3ની રિંગ જે છે એ બહુ કાળજીપૂર્વક તમારી ટેસ્ટ કરવી પડે તો જ તમને NO3ની ટેસ્ટ મળે બરાબર. તો જ્યારે બંને સાથે હોય ત્યારે કયો રેડિકલ જે છે રિંગ ટેસ્ટ આપશે
बराबर एना माटे थई अने तमारे बे माथी कोई पण एक ज रेडिकल रिंग टेस्ट आपवानो, परंतु बन्ने रेडिकल साथे प्रेजेंट छे तमने केम खबर पड़े, तो एना माटेनी आपणी पासे एक टेस्ट छे। आपणे जोईए के ज्यारे तमने बन्ने रेडिकल साथे होय त्यारे शुं करवानुं। फर्स्ट ऑफ ऑल तो के तमारे रिंग टेस्ट करी अने एनो टू जे छे एने तमारे प्रेजेंट बतावी देवानुं। बराबर, रिंग टेस्ट करो एटले तमने रिंग मळे, तो એ શું બતાવે છે? તો કે એનો ટુની હાજરી બતાવે છે, એટલે તમને ખ્યાલ આવી ગયો કે એનો ટુ પ્રેઝન્ટ છે। પરંતુ એનો થ્રીની ટેસ્ટ કરવા માટે તમારે એનો ટુને પહેલાં રિમૂવ કરવું પડશે દ્રાવણમાંથી, અને પછી તમને એનો થ્રી જે છે એની ટેસ્ટ મળશે। જ્યાં સુધી એનો ટુ તમારા દ્રાવણમાં હશે ત્યાં સુધી તમને એનો થ્રીની ટેસ્ટ જોવા મળશે નહીં। રિંગ ટેસ્ટ તો આની મળશે જ નહીં, બહુ મુશ્કેલથી મળશે। જ્યારે સિંગલ રેડિકલ હોય ત્યારે તમને બંને રિંગ ટેસ્ટ આપશે, પરંતુ બંને સાથે હોય ત્યારે તમને એનો ટુની રિંગ ટેસ્ટ જોવા મળશે સારી એવી, પરંતુ એનો થ્રી જે છે પોતાની રિંગ ટેસ્ટ આપશે નહીં। તો ત્યારે તમારે શું કરવાનું છે? તો કે એનો ટુ જે છે એને તમારે સંપૂર્ણ દૂર કરી દેવાનો છે। એ સંપૂર્ણ દૂર થઈ જાય એના પછી તમારે એનો થ્રી માટેની જે ટેસ્ટ બીજી અલગથી ટેસ્ટ જે છે એ તમારે કરવાની છે। કઈ? તો પહેલાં તો આપણે એનો ટુને કઈ રીતે રિમૂવ કરવો? તો કે એનો ટુ જે છે એને દૂર કરવા માટે તમારી પાસે જે દ્રાવણ છે, મિશ્ર દ્રાવણ કે જેની અંદર એનો ટુ અને એનો થ્રી બંને છે, એની અંદર તમારે એનએચ ફોર સીએલ ઘન એનએચ ફોર સીએલ પ્લસ તમારે એની અંદર યુરિયા એની અંદર એડ કરવાનું છે યુરિયા। બેમાંથી કોઈ પણ તમે એક એડ કરો અને તમે એને ગરમ કરો, બરાબર ગરમી આપો, એટલે ગરમી આપો ત્યારે શું થશે, એન ટુ વાયુ જે છે એ રિમૂવ થઈ જશે। કાં તમારે યુરિયા ઓબ્લિકમાં છે, બરાબર, કાં તમારે યુરિયા એડ કરવાનું છે, કાં ઘન એનએચ ફોર સીએલ એડ કરવાનું છે। બેમાંથી કોઈ પણ એક તમે એડ કરશો એટલે શું થશે? તો કે જ્યાં એનો ટુ હશે એ એન ટુ સ્વરૂપે રિમૂવ થઈ જશે, પ્લસ સીઓ ટુ વાયુ રિમૂવ થશે, આ પણ ગેસ ફોર્મની અંદર રિમૂવ થઈ જશે, અને તમને જે સોલ્યુશન બચશે એ ફક્ત ને ફક્ત પાણી વધશે, એટલે કે એનો ટુ કેવું થઈ જશે, રિમૂવ થઈ જશે। બરાબર, એટલે એ કયું એનો ટુ રિમૂવ થશે? તો ઓનલી ફોર એનો ટુ માઇનસ જે છે એ એન ટુ સ્વરૂપે રિમૂવ થઈ જશે, અને તમારા દ્રાવણની અંદર એનો થ્રી જે છે એ પડ્યું રહેશે। હવે જે એનો થ્રીનું દ્રાવણ છે તમારું, એને તમારે શું કરવાનું છે, એટલે કે આપણે એનો ટુને એન ટુ સ્વરૂપે પરિવર્તન કરી અને રિમૂવ કરી દીધો અને એ દૂર થઈ જાય પછી એ દ્રાવણની તમારે શું કરવાની છે? તો કે એ દ્રાવણને તમારે ઠંડુ પાડવાનું છે, બચેલું દ્રાવણ, અને એની અંદર તમારે એડ કરવાનું છે ઠંડુ પાડી પછી, ઠંડુ પાડી આ દ્રાવણ જે બચ્યું એમાંથી તમારે એને ઠંડુ પાડી અને એમાં એચ ટુ એસઓ ફોર એડ કરવાનું છે। હવે જ્યારે તમે એચ ટુ એસઓ ફોર એડ કરશો એટલે શું થશે? તો કે દ્રાવણમાં રહેલો એનો થ્રી જે છે એ એચ એનઓ થ્રી સાથે તમને રિએક્ટ કરશે, એટલે દ્રાવણ ઠંડુ પડશે, અને જે દ્રાવણ બચ્યું હશે એની અંદર શું હશે, એને એનો થ્રી હશે પ્લસ એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરશે, એટલે સોડિયમ સલ્ફેટ એને ટુ એસઓ ફોર પ્લસ તમને એચએનઓ થ્રી જે છે એ તમારું બનશે। એટલે એ શું બતાવે છે? તો કે દ્રાવણમાં એચ ટુ એસઓ ફોર ઉમેરવાથી એ દ્રાવણ જે છે એ ગરમીના કારણે શું કરશે? તો કે ગરમીના કારણે જે છે એ એચએનઓ થ્રીની અંદર કન્વર્ટ થઈ જાય છે। હવે જે તમારું અહીંયા દ્રાવણ તમારું એચ ટુ એસઓ ફોર એડ કરી અને જ્યારે તમે એને ગરમી આપો છો એ દ્રાવણની અંદર તમારે શું એડ કરવાનું છે, એફીએસઓ ફોરનું દ્રાવણ। હવે જ્યારે તમે એફીએસઓ ફોર અને નાઇટ્રોજન ઓક્સાઇડ, બરાબર, આ પ્લસ નાઇટ્રોજન ઓક્સાઇડ બંનેનું દ્રાવણ તમે એડ કરશો એટલે તમને બ્રાઉન રંગની કડી જોવા મળશે। બ્રાઉન રંગની કડી જે જોવા મળે છે એ શેની હશે? તો કે એનો થ્રી માઇનસની હશે। બરાબર, એટલે પહેલાં જે તમે ટેસ્ટ કરી તમને રિંગ અહીંયા રિંગ ટેસ્ટ જે મળી એ શેની હતી? તો કે એનો ટુ માઇનસની હતી, અને પછી જે તમને ટેસ્ટ મળે છે એ શેની હશે, એનો થ્રી માઇનસની। કઈ ટેસ્ટ કરવાની છે? તો કે પહેલાં તમારે એનો ટુને રિમૂવ કરી દેવાનો છે એન ટુ સ્વરૂપે, એન ટુ સ્વરૂપે રિમૂવ કરી દો, એ દ્રાવણની તમારે ઠંડુ પાડી એમાં એચ ટુ એસઓ ફોર એડ કરવાનું, એચ ટુ એસઓ ફોર એડ કરશો એટલે તમને એનો
एनओ थ्री जे छे नाइट्रिक एसिड स्वरूपे तमने कन्वर्ट थशे, एने ठंडू पाड़ी एमा एफएसओ फोर अने नाइट्रोजन ऑक्साइडनु सोल्यूशन तमे एड करशो एटले तमने ब्राउन रंगनी कथाई रंगनी कड़ी जोवा मळशे, जे शुं बतावे छे एनओ थ्री माइनस जे छे ए तमारुं प्रेजेंट छे एवुं बतावे छे, बराबर। ब्राउन रंगनी कड़ी जे छे ए तमने एवुं बतावे छे। तो आ क्वेश्चन जे छे तमारो एनओ थ्री अने एनओ टूनुं एकबीजानी हाजरीमां अलगीकरण એ પણ શેના આધારે, તો કે રિંગ ટેસ્ટના આધારે। રિંગ ટેસ્ટના આધારે તમને ખબર પડે કે એ બંને રેડિકલ જે છે એ આની અંદર પ્રેઝન્ટ છે। બંને તમને રિંગ ટેસ્ટ આમાં કથ્થાઈ રંગની કડી જોવા મળશે, આમાં પણ તમને કથ્થાઈ બ્રાઉન રંગની કડી જોવા મળશે, બરાબર। પરંતુ તમારે કઈ રીતે ટેસ્ટ કરવાની થશે, આવી રીતે ટેસ્ટ કરી અને એનો થ્રીની તમારે કડી મેળવવાની રહેશે। પહેલાં જે છે એ તમને ખાલી એનો ટુની કડી જોવા મળશે, પરંતુ એ જ દ્રાવણની અંદર જો તમારે એનો થ્રી પ્રેઝન્ટ બતાવવું હોય તો આ તમારે એટલી ટેસ્ટ કરી અને તમે એનો થ્રી જે છે એ પ્રેઝન્ટ છે એવું ગણી શકો। આ ટેસ્ટ બધી યાદ રાખજો, કેમ કે સેમેસ્ટર ફોરની અંદર તમારે આ બધા પ્રેક્ટિકલ લેબની અંદર તમારે પરફોર્મ કરવાના થશે। એના પછીનું આપણે થર્ડ ક્વેશ્ચન જોઈએ, તો થર્ડ ક્વેશ્ચન જે છે તમારો એસ માઇનસ ટુ, એસઓ થ્રી માઇનસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુ, એસ માઇનસ ટુ, એસઓ થ્રી માઇનસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુનું અલગીકરણ, બરાબર। એસ માઇનસ ટુ એટલે કે સલ્ફાઇડ, સલ્ફાઇટ અને સલ્ફેટ, એસઓ ફોર માઇનસ ટુ એટલે સલ્ફેટ। લખવું હોય તો લખી લેજો, ખાસ પછી જ્યારે પ્રેક્ટિકલ કરતા હોય ત્યારે સલ્ફેટને સલ્ફાઇડ નો કહો, સલ્ફાઇડને સલ્ફેટ નો કહો ને સલ્ફેટને સલ્ફાઇડ ગમે એમ ન બોલો, બરાબર। આને કહેવાય સલ્ફાઇડ, એસ માઇનસ ટુ એટલે સલ્ફાઇડ, એસઓ થ્રી માઇનસ ટુ એટલે સલ્ફાઇટ અને સલ્ફેટ, બરાબર। સલ્ફાઇડ, સલ્ફાઇટ અને સલ્ફેટ, આ જે ત્રણેયનું જે છે એનું આપણે અલગીકરણ જોવાનું છે કે ત્રણેયનું એકબીજાની હાજરીમાં પરીક્ષણ કઈ રીતે થાય। તો આપણે જોઈએ એસ માઇનસ ટુ, એસઓ થ્રી માઇનસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુનું અલગીકરણ। તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, તો કે આ જે ત્રણેય રેડિકલ ધરાવતા હોય એનું તમારે જળ દ્રાવણ લેવાનું છે। એના દ્રાવણની અંદર તમારે જે છે એની અંદર શું કરવાનું છે, એમાં તમારે એને ટુ સીઓ થ્રી સોડિયમ કાર્બોનેટનું દ્રાવણ એડ કરી અને તમારે એને તટસ્થ કરવાનું છે। તટસ્થ થઈ જાય એટલે તમારે એની અંદર એડ કરવાનું છે ઘન કેડમિયમ કાર્બોનેટ, એટલે કે સીડી સીઓ થ્રીનું પદાર્થ તમારે અંદર એડ કરવાનું છે, બરાબર। એને ખૂબ તમારે હલાવી નાખવાનું। હવે તમે જ્યારે કેડમિયમ કાર્બોનેટ અંદર એડ કરશો એટલે તમને કેડમિયમ સલ્ફેટ સીડી એસના તમને અવક્ષેપ જોવા મળશે। કેવા રંગના? તો કે પીળા અવક્ષેપ જોવા મળશે, શેના? કેડમિયમ સલ્ફેટ, કેડમિયમ સલ્ફાઇડના, બરાબર। ક્યારે? તો કે જ્યારે તમારું જળ દ્રાવણ એટલે કે આ ત્રણે ત્રણ રેડિકલ પ્રેઝન્ટ હોય એનું તમે દ્રાવણ લ્યો, એની અંદર સોડિયમ કાર્બોનેટ એડ કરો, એની અંદર ઘન કેડમિયમ કાર્બોનેટ એડ કરો એટલે તમને કેડમિયમ સલ્ફાઇડ જે છે એના પીળા રંગના અવક્ષેપ જોવા મળે છે। હવે આ અવક્ષેપને તમારે ગાળી લેવાના, અવક્ષેપ જે છે કેડમિયમ કેડમિયમ સલ્ફાઇડના એને તમારે એ અવક્ષેપ જે છે એ એસિટિક એસિડની અંદર સીએચ થ્રી સી ડબલ ઓએચ એસિટિક એસિડની અંદર, બરાબર, તમારે એને દ્રાવ્ય કરવાના। જો એસિટિક એસિડમાં તમે એને ઓગાળો અને દ્રાવ્ય થઈ જાય તો એ શું બતાવે છે? એસ માઇનસ ટુની હાજરી બતાવે છે, બરાબર। એસ માઇનસ ટુની હાજરી બતાવે છે એટલે આપણને એસ માઇનસ ટુ જે છે એ તમારું પ્રેઝન્ટ છે એવું તમે અહીંયા કહી શકો। હવે શું કરવાનું? તો કે અહીંયાથી તમારે પીળા અવક્ષેપને તમે અહીંયાથી રિમૂવ કરી લીધા, એને તમે ગાળી લીધા, બરાબર। હવે દ્રાવણ જે વધ્યું છે એમાં તમારે એને થોડું તમારે એને ગરમ કરવાનું છે, બરાબર। આ જે તમે એ અવક્ષેપ ફિલ્ટર કરી લીધા, સીડીએસના પીળા અવક્ષેપને તમે નીચેથી ફિલ્ટર કરી લીધા, હવે જે અહીંયા તમારું દ્રાવણ વધે છે એની પ્રોસેસ તમને આ સાઈડ કહું છું, બરાબર। એટલે એસ માઇનસ ટુ રિમૂવ થઈ ગયો, પીળા રંગના અવક્ષેપ મળ્યા, ગાળી લીધા, ગાળણ આપણી પાસે પડ્યું છે, એ અવક્ષેપ જે ફિલ્ટર કર્યા એ એસિટિક એસિડમાં દ્રાવ્ય થઈ જાય એ એસ માઇનસ ટુની હાજરી બતાવે છે। હવે જે તમારું ગાળણ જે છે એને તમારે ગરમ કરવાનું છે, ગરમ કરી અને એની અંદર સ્ટ્રોન્શિયમ નાઇટ્રેટ ઉમેરવાનો છે, બરાબર। સ્ટ્રોન્શિયમ એસઆર એનઓ થ્રી
ट्वाइस एटले कि स्ट्रोन्शियम नाइट्रेट उमेरी अने तमारे ने खूब हलावानू छे, खूब हलावानू छे। ज्यारे तमे ने खूब हलावशो एटले शू थशे तो कि एसआर सीओ थ्री अने एसआर एसओ फोर ना तमने सफेद कलर ना अवक्षेप मळशे। एसआर एसओ थ्री अने एसआर एसओ फोर ना सफेद कलर ना तमने अवक्षेप मळशे। हवे जे आ अवक्षेप छे एने तमारे मंद एचसीएल साथे तमारे ने गरम करवाना छे। हवे जे तमने सफेद कलर ना आ बन्ने ना अवक्षेप मळशे बराबर, सफेद कलर ना अवक्षेप तमने जे मळशे एनी अंदर अहीं लखू छू बराबर, सफेद अवक्षेप ई तमे समझी लेजो, केम के आ प्रेक्टिकल छे अने प्रेक्टिकल ने आपणे पेज ઉપર દર્શાવો એટલે થોડું પોલું રહે એટલે તમે અહીંયા સમજજો કે સફેદ કલરના અવક્ષેપ તમારા સ્ટ્રોન્શિયમ સલ્ફાઇડ અને નહીં સ્ટ્રોન્શિયમ સલ્ફાઇટ અને સ્ટ્રોન્શિયમ સલ્ફેટ એના તમને સફેદ કલરના અવક્ષેપ મળે છે। હવે એની અંદર તમારે મંદ HCl સાથે તમારે એને ગરમ કરવાનું છે। હવે મંદ HCl સાથે જ્યારે તમે ગરમ કરશો એટલે આ અવક્ષેપ જે છે એ ઓગળી જશે, દ્રાવ્ય થઈ જશે। सफेद कलर ना अवक्षेप जे छे ए एसओ थ्री ना अवक्षेप जे छे ए द्राव्य थई जशे, जरे एसओ फोर ना अवक्षेप जे छे ए अद्राव्य रहेशे। एटले तमने आनी अंदर जो एचसीएल उमेरता तमने सफेद कलर ना अवक्षेप अद्राव्य स्वरूपे रहे तो ए शेनी हाजरी बतावे छे, एसओ फोर माइनस टू जे छे ए प्रेजेंट छे एवुं बतावे छे। एटले के आपणने एस माइनस टू ने प्रेजेंट बतावू, एसओ फोर माइनस टू प्रेजेंट बतावू, परंतु एसओ थ्री नुं तो तमारे शुं थई जशे अहींया अवक्षेप द्राव्य थई जशे। એટલે કે તમે સફેદ કલરના એસઓ ફોરના અવક્ષેપને ફિલ્ટર કરી અને કાઢી લેશો, એ ગાળણની અંદર તમારે હજી શું બાકી હશે, એસઓ થ્રી એની અંદર પ્રેઝન્ટ હશે, એને તમે શું કરશો તો કે આ દ્રાવણની અંદર તમે બીએસસીએલ ટુ એડ કરો, બેરિયમ ક્લોરાઇડનું દ્રાવણ તમે એડ કરો એટલે ફરી વખત તમને એની અંદર જે છે એ બેરિયમ સલ્ફેટના સફેદ કલરના બીએસસીએલ ટુ ઉમેરતા તમને સફેદ કલરના અવક્ષેપ જે છે એ બીએએસઓ ફોરના અવક્ષેપ તમને મળે, તો એ સફેદ કલરના અવક્ષેપ શું બતાવે છે, એસઓ થ્રી માઇનસ ટુની હાજરી બતાવે છે બરાબર। ફરી વખત આખો આખી રિએક્શન સમજી લ્યો કે તમારે દ્રાવણની અંદર એસ માઇનસ ટુ, એસઓ થ્રી માઇનસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુ ત્રણે ત્રણ હાજર હોય તો એનું અલગીકરણ કરવા માટે તમારે કઈ ટેસ્ટ કરવાની, તો કે જળ દ્રાવણ લેવાનું, એમાં સોડિયમ કાર્બોનેટ એડ કરવાનું, ઘન કેડમિયમ કાર્બોનેટ લેવાનું, એ એડ કરતાં તમને પીળા રંગના અવક્ષેપ કેડમિયમ સલ્ફેટના સલ્ફાઇડના જે મળશે એ પીળા અવક્ષેપને ફિલ્ટર કરી લેવાના, જે એસિટિક એસિડમાં દ્રાવ્ય થઈ જશે એ એસિટિક એસિડમાં દ્રાવ્ય થઈ જાય તો એ તમને એસ માઇનસ ટુ પ્રેઝન્ટ બતાવે છે। હવે જે તમારું દ્રાવણ વધ્યું એમાં તમારે સ્ટ્રોન્શિયમ નાઇટ્રેટ જે છે એ તમારે એડ કરવાનો છે, એટલે તમને સ્ટ્રોન્શિયમ સલ્ફાઇટ અને સ્ટ્રોન્શિયમ સલ્ફેટના તમને સફેદ કલરના બંનેના અવક્ષેપ મળશે। હવે તમે મંદ એચસીએલ સાથે તમે ગરમ કરો એટલે એસઓ થ્રીના અવક્ષેપ દ્રાવ્ય થઈ જશે જે ગાળણની અંદર હશે, અને એસઓ ફોરના અવક્ષેપ જે છે એ અદ્રાવ્ય રહેશે, એટલે એ સફેદ કલરના અવક્ષેપ જે છે એસઓ ફોર માઇનસ ટુના એ તમારું એસઓ ફોર માઇનસ ટુ પ્રેઝન્ટ બતાવે છે। દ્રાવણની અંદર તમે બીએસસીએલ ટુ નાખશો એટલે ફરી વખત તમને બીએએસઓ ફોરના અવક્ષેપ મળશે જે એસઓ થ્રી માઇનસ ટુ પ્રેઝન્ટ છે એવું બતાવે છે। તો આ જે છે એસ માઇનસ ટુ, એસઓ થ્રી માઇનસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુનું એકબીજાની હાજરીમાં પરીક્ષણ જે છે એ છે બરાબર। હવે અહીંયા જે છે એ તમારું બીજી એક મેથડ છે અહીંયાથી કે તમારું એસઓ ફોર માઇનસ ટુ જે છે એને અલગ રીતે પણ તમે બતાવી શકો। અહીંયા જે તમે બીએ સ્ટ્રોન્શિયમ નાઇટ્રેટ જે એડ કરો છો એ સ્ટ્રોન્શિયમ નાઇટ્રેટ ઉમેરવાના બદલે અહીંયા તમે નાઇટ્રિક એસિડ ઉમેરી દો અને એનએચ ફોર ઓએચ ઉમેરી અને આની આ જ રિએક્શન જે છે તમે બીજી રીતે કરી શકો। કઈ રીતે, તો કે સ્ટ્રોન્શિયમ નાઇટ્રેટ તમે ઉમેરો એની જગ્યાએ તમારે નાઇટ્રિક એસિડ એટલે કે એચએનઓ થ્રી અને ઘન એનએચ ફોર ઓએચ બરાબર નહીં સોલ્યુશન તમારું એનએચ ફોર ઓએચનું તમારે ઉમેરવાનું છે। દ્રાવણ બેઝિક થશે એટલે તમને જે મળશે એ એસઓ ફોર માઇનસ ટુના અવક્ષેપ જે છે એને તમારે રિમૂવ કરી લેવાના અને એ દ્રાવણની અંદર તમારે એડ કરવાનું છે ફરી વખત બીએસસીએલ ટુ, અને બીએસસીએલ ટુ તમને ફરી વખત તમે એડ કરશો એટલે ફરી વખત બીએએસઓ ફોરના સફેદ અવક્ષેપ મળશે જે એસઓ થ્રી માઇનસ ટુની હાજરી બતાવે છે બરાબર। આ જે સેમ તમારે ઓલા આ ક્વેશ્ચન જોયો એ જ મેથડથી તમારે સેકન્ડ છે એ તમારે જોઈ લેવાનું થશે।
એટલે ફક્ત ખાલી તમારે અહીંયા સ્ટોન્શિયમ નાઇટ્રેટની જગ્યાએ બીજું HNO3 અને NH4OH ઉમેરી અને આનું અલગીકરણ જે છે તમે કરી શકો, બરાબર. તો એના પછીનો આપણો લાસ્ટ ક્વેશ્ચન જે છે આ યુનિટનો, એની અંદર PO4-3 આર્સેનેટ અને આર્સેનાઇટ આ ત્રણે ત્રણનું અલગીકરણ કઈ રીતે કરવું એની વાત કરીએ. ઓકે, તો આપણે જોઈએ કે PO4-3 આર્સેનાઇટ, ખાસ પહેલાંના તમે ત્રણેયના નામ જોઈ લો કે આ જે છે એને ફોસ્ફેટ કહેવાય. ફોસ્ફેટ, આર્સેનેટ અને આર્સેનાઇટ, બરાબર. AS છે અને આર્સેનિક કહેવાય, પરંતુ આર્સેનેટ અને આર્સેનાઇટ અને આ ફોસ્ફેટ, બરાબર. આ ત્રણે ત્રણ જે છે એનું એકબીજાની હાજરીમાં આપણે માનો કે પરીક્ષણ કરવું છે, બરાબર, કે બંને ત્રણેય એક સાથે હાજર હોય. TY BSc સેમેસ્ટર 5 ની અંદર તમને જે છે ફોસ્ફેટ આપશે, પરંતુ આર્સેનેટ અને આર્સેનાઇટની સાથે તમને આપશે, આર્સેનેટ અને આર્સેનાઇટની સાથે તમને આપશે નહીં, પરંતુ ફોસ્ફેટ જે છે એ દ્રાવ્ય અને અદ્રાવ્ય સ્વરૂપે તમને આપશે. હવે એ શું કે દ્રાવ્ય અને અદ્રાવ્ય, તો કે ફોસ્ફેટવાળો પદાર્થ હોય પાણીમાં દ્રાવ્ય પણ હોય અને અદ્રાવ્ય પણ હોય, એટલે બંને રીતના તમારે ફોસ્ફેટની ટેસ્ટ તમારે સેમેસ્ટર 5ની અંદર કરવાની આવશે, બરાબર. પરંતુ તમારે આ ત્રણેયનું એકબીજાની હાજરીમાં પરીક્ષણ તમને થિયરી એક્ઝામની અંદર, એટલે કે યુનિવર્સિટીની એક્ઝામ, આપણે યુનિટ 4 જે છે એ આ પ્રેક્ટિકલ એનાલિસિસને રિલેટેડ છે, એટલે તમને આ પૂછી શકે ક્વેશ્ચન કે ફોસ્ફેટ, આર્સેનેટ અને આર્સેનાઇટનું એકબીજાની હાજરીમાં પરીક્ષણ કરો, તો તમને આ ટેસ્ટ જે છે તમને ખ્યાલ હોવો જોઈએ અને લખતા તમને આવડવી જોઈએ, બરાબર. એવું નથી કે પ્રેક્ટિકલમાં તમને આ નથી પૂછતા એટલે તમને થિયરીમાં ન પૂછાય, ક્યારેક તમને એક્ઝામમાં આ ક્વેશ્ચન પૂછી નાખે. ખાસ તમારા ચારે ચાર ક્વેશ્ચન છે એમાંથી એક ક્વેશ્ચન હશે અને હશે જ પેપરમાં, બરાબર. એટલે બહુ નાનું યુનિટ છે, પ્રેક્ટિકલ રિલેટેડ છે અને તમારા માર્ક કવર થઈ જાય એવું યુનિટ છે, એટલે મેં તમારું આ યુનિટ છેલ્લે સુધી રાખેલું હતું, બરાબર. એટલા માટે થઈ અને આ યુનિટ જે છે ખાસ કરી લેજો, ફક્ત ટેસ્ટ તમારે યાદ રાખવાની થશે, બરાબર. એટલે આપણે વાત કરીએ ફોસ્ફેટ, આર્સેનેટ અને આર્સેનાઇટનું એકબીજાની હાજરીમાં પરીક્ષણ. તો ફર્સ્ટ ઓફ ઓલ તમે શું કરશો, તો કે એક ટેસ્ટ ટ્યુબ લેશો, ટેસ્ટ ટ્યુબની અંદર આ ત્રણેયનું મિશ્રણ જે હોય એવું તમે મિશ્રણ પદાર્થ લેશો. શુષ્ક કસનળીમાં મિશ્રણ, ખાસ યાદ રાખજો મિશ્રણ, શુષ્ક કસનળીમાં, એ તમારે અહીંયા આગળ સમજી લેવાનું, બરાબર. સૂકી કસનળીની અંદર તમારું મિશ્રણ પ્લસ એની અંદર તમારે સાંદ્ર HNO3, સાંદ્ર HNO3 અંદર એડ કરો અને એમોનિયમ મોલિબ્ડેટનું દ્રાવણ એડ કરો. એમોનિયમ મોલિબ્ડેટનું દ્રાવણ જે છે એ તમે એડ કરી અને તમારે એને ગરમ કરવાનું છે. આપણે હીટનો સિમ્બોલ રાખીએ, બરાબર. જ્યારે તમે એને ગરમ કરો એટલે તમને પીળા રંગના અવક્ષેપ તમને મળશે, બરાબર. કેવા? તો કે પીળા રંગના અવક્ષેપ. હવે જે આ પીળા અવક્ષેપ જે છે એ શું બતાવે છે, તો કે આર્સેનેટ એટલે કે ASO4-3 આર્સેનેટની હાજરી બતાવે છે, બરાબર. એ આર્સેનેટની હાજરી બતાવે છે, પીળા રંગના અવક્ષેપ જે છે એ આર્સેનેટની હાજરી બતાવે છે. હવે તમારે શું કરવાનું છે, તો કે આ જે છે એ અહીંયા સુધીનું તમારે શુષ્ક ટેસ્ટ ટ્યુબની અંદર હતું. હવે એકબીજાની હાજરીમાં તમારે ભીની કસોટીની અંદર તમને એકબીજાની હાજરીમાં ખબર પડે. ફક્ત એક ટેસ્ટ દ્વારા તમને અહીંયા ASO4-3 જે છે એ તમને શુષ્ક ટેસ્ટ ટ્યુબની અંદર તમે કરો શુષ્ક કસોટીમાં તો તમને એક મળે, પરંતુ ભીની કસોટીની અંદર તો તમારે ફરી વખત ત્રણે ત્રણને પ્રેઝન્ટ બતાવવા પડે. તો ડ્રાય ટેસ્ટની અંદર તો આપણને આ એક જ રેડિકલ મળે છે, તો આ એક સિવાયના આ બંને રેડિકલ સાથે તમારે એને પ્રેઝન્ટ બતાવવા હોય તો કઈ ટેસ્ટ કરવાની, તો કે ભીની કસોટી, બરાબર. ભીની કસોટી દ્વારા તમે એનું અલગીકરણ કરી શકો. તો તમારે એનું કઈ રીતે, તો કે તટસ્થ સોડિયમ કાર્બોનેટ એટલે કે Na2CO3 પ્લસ તમારું મિશ્રણ. મિશ્રણ એટલે શું, તો કે અહીંયા જે તમારે ત્રણે ત્રણ રેડિકલ છે એ પદાર્થ, બરાબર. સોડિયમ કાર્બોનેટ પ્લસ મિશ્રણ એને તમારે શું કરવાનું છે, આ બંનેનું તમારે દ્રાવણ બનાવવાનું છે,
बराबर ए द्रावणनी अंदर तमारे एड करवानुं छे MgCl2। बराबर MgCl2 एड करशो एटले ए जे छे अहींया जे तमे MgCl2 एड करो ए थोड़ू वधारे प्रमाणमां एटले अधिक प्रमाणमां MgCl2 एड करी अने तमारे एने शुं करवानुं तो के अर्धी कलाक माटे तमारे एने राखी मूकवानुं छे। हवे थोड़ो समय एटले के अर्धी कलाक माटे राखी मूको एटले एनी अंदर तमने जे छे ए मेग्नेशियम एमोनियम सल्फेट अने मेग्नेशियम आर्सेनेटना तमने अवक्षेप मळशे। शेना? मेग्नेशियम आर्सेनेट अने मेग्नेशियम एमोनियम सल्फेट बन्नेना तमने अवक्षेप मळशे। क्यारे? तो के ज्यारे तमारू मिश्रण प्लस सोडियम कार्बोनेट प्लस नहीं सोडियम कार्बोनेट प्लस तमारू MgCl2 एने तमे राखी मूकशो एटले मेग्नेशियम आर्सेनेट अने मेग्नेशियम एमोनियम सल्फेटना तमने अवक्षेप मळशे। हवे जे आ अवक्षेप छे एने तमे गाळी लो अने अवक्षेपने गाळी અને એ અવક્ષેપની અંદર HCl વડે એને એસિડિક બનાવો, HCl વડે એસિડિક બનાવી અને H2S વાયુ પાસ કરતા પીળા રંગના અવક્ષેપ મળે છે। એ અવક્ષેપ જે છે એ AsO3-3 એટલે કે આર્સેનેટની હાજરી બતાવે છે। બરાબર? ફરી વખત સમજો કે પીળા રંગના અહીંયા તમને અવક્ષેપ મળે છે, એ અવક્ષેપને તમે ગાળી લીધા, અવક્ષેપ પ્લસ HCl પ્લસ H2S તમને પીળા રંગના અવક્ષેપ મળશે AS2O3ના, જે શું બતાવે છે AsO3-3ની હાજરી બતાવે છે, એટલે એને તમે શું કરી લીધા, રિમૂવ કરી લીધા। હવે જે દ્રાવણ વધ્યું એ દ્રાવણની અંદર એની અંદર ફરી વખત તમારે અહીંયાથી તમે અવક્ષેપને ફિલ્ટર કરી લીધા, એની અંદર જે દ્રાવણ વધ્યું છે એ દ્રાવણની અંદર ફરી વખત તમારે બીજી ટેસ્ટ કરવાની। કઈ? તો કે એની અંદર Na2CO3નું દ્રાવણ નાખી અને એને તટસ્થ બનાવો, તટસ્થ બનાવી પછી એની અંદર તમારે મંદ HCl વડે તમારે દ્રાવણને એસિડિક બનાવવાનું છે, એસિડિક બનાવી તમારે એમાં SO2 વાયુ પાસ કરવાનો છે, પ્લસ SO2 વાયુ પાસ કરશો, SO2 વાયુ પાસ કરવા ન કરવો હોય તો તમારે Na2SO3 જે છે એનું તમારે દ્રાવણ ઉમેરી દેવાનું, એટલે શું થશે તો કે AsO4-3 જે છે આર્સેનાઇટ થશે। આ બરાબર આર્સેનાઇટ થશે, આર્સેનેટ થશે, આર્સેનેટ જે છે એનું આર્સેનાઇટની અંદર AsO3-3ની અંદર રિડક્શન થશે, એટલે આમાંથી આમાં એનું શું થઈ જશે, રિડક્શન થઈ જશે। આ રિડક્શન પ્રોસેસ થશે ક્યારે? SO2 વાયુ પાસ કરશો ત્યારે। જો SO2 વાયુ તમારે પાસ ન કરવો હોય તો તમારે ત્યાં એને ઓબ્લિક કરીને Na2SO3નું સોલ્યુશન તમારે ઉમેરી દેવાનું રહે। બરાબર? હવે શું થશે તો કે SO2 વાયુ તમે પાસ કર્યો હોય તો તમારે એને દૂર કરવાનો છે। બરાબર? એટલે તમને અહીંયા આર્સેનેટની અંદર કન્વર્ઝેશન થઈ ગયું, હવે SO2 વાયુને તમારે સંપૂર્ણ દૂર કરવાનો છે। સંપૂર્ણ દૂર થઈ જાય એની ખાતરી તમે કઈ રીતે કરશો? તો કે પોટેશિયમ ડાયક્રોમેટ પેપર જે છે વડે તમારે એને ચેક કરવાનું છે અને તમારે એ જે છે એ શું રિમૂવ થઈ જાય, SO2 વાયુ સંપૂર્ણ રિમૂવ થઈ જાય એની ખાતરી પોટેશિયમ ડાયક્રોમેટ સાથે કરશો। સંપૂર્ણ રિમૂવ થઈ જાય પછી તમારે એની અંદર H2S વાયુ પાસ કરવાનો છે, H2S વાયુ પાસ કરશો એટલે તમને પીળા રંગના અવક્ષેપ મળશે। આ પીળા રંગના અવક્ષેપ જે છે એ AsO4-3 એટલે આર્સેનેટની હાજરી બતાવે છે, એટલે કે આર્સેનાઇટ પ્રેઝન્ટ છે, આર્સેનેટ પ્રેઝન્ટ છે એ બંનેની ખાતરી થઈ ગઈ। હવે આપણે PO4 જે છે એ હાજર છે એવું આપણે બતાવવાનું છે। તો હવે અવક્ષેપ તમે અહીંયા ફિલ્ટર કરી લો, પીળા અવક્ષેપ એટલે એ તમારું ગાળણ જે છે એની ટેસ્ટ આપણે અહીંયા જોઈએ। બરાબર? તો ગાળણની અંદર એને તમારે ઉકાળવાનું છે એટલે પ્લસ
हीट गाळणने तमे गरम करो अने पछी एच टू एस वायु जे छे ने संपूर्ण दूर करो। एच टू एस वायु आया जे आपणे पास कर्यो तो एने केवो कर देवानो छे, संपूर्ण दूर। एच टू एस वायु दूर थई गया पछी जे द्रावण तमारू वधे छे ए द्रावणनी अंदर तमारे एचएनओ थ्री अने एमोनियम मोलिब्डेनम उमेरवानुं छे। हवे फरी वखत तमे एने गरम करशो एटले गरम करवाथी पीळा रंगना अवक्षेप मळशे। ए पीळा रंगना अवक्षेप जे छे ए पीओ फोर माइनस थ्री ની હાજરી બતાવે છે, બરાબર। તો જ્યારે પીઓ ફોર આર્સેનાઇટ અને આર્સેનેટ ત્રણેય સાથે પ્રેઝન્ટ હોય તો તમારે આવી રીતના ટેસ્ટ દ્વારા જે છે એનું તમારે અલગીકરણ કરવાનું રહે। તો આ જે છે એ તમારે ખાસ યાદ રાખવાના છે, ચારે ચાર ક્વેશ્ચન આઈએમપી ક્વેશ્ચન છે, જેને એક વખત ફરી વખત જોઈ લેજો, વાંચી લેજો અને ન સમજાય તો તમે મને એની ટાઈમ પૂછી લેજો, બરાબર। કે તમારું યુનિટ ફોર બી જે છે, યુનિટ ફોર આખું યુનિટ ફોર જે છે તમારું પ્રેક્ટિકલ રિલેટેડ છે, જેમાં ફોર એની અંદર તમારે વોલ્યુમેટ્રિક એનાલિસિસની ટાઈપ જોવાની છે અને ફોર બીની અંદર આઈક્યુની તમારે ટેસ્ટ જોવાની છે। તો જે આઈક્યુની અંદર તમારે મેઇન ચાર ક્વેશ્ચન કરવાના છે એને ચારે ચાર ક્વેશ્ચન કેવા છે, આઈએમપી છે, જે મેં તમને અત્યારે ચારે ચાર ક્વેશ્ચન જે છે એ વ્યવસ્થિત રીતે આપણે ચારે ચાર જોઈ લીધા, બરાબર। તો ફરી એક વખત જો ન સમજાય તો ફરીવાર લેક્ચર એટેન્ડ કરી લેજો અને મટીરિયલ તમને સાથે પ્રોવાઈડ કરું છું એટલે મટીરિયલમાં પણ તમે જોઈ લેજો, જ્યાં ન સમજાય ત્યાં મને પૂછી લેજો। થોડુંક પ્રેક્ટિકલ રિલેટેડ છે, આપણે ઓલવેઝ ઓર્ગેનિક કેમેસ્ટ્રીની અંદર બધી રિએક્શન કરતા હોઈએ છીએ એટલે આ પ્રેક્ટિકલ રિલેટેડ છે એટલે થોડું તમારે વધારે આની અંદર જોવું પડશે, પરંતુ એક વખત વાંચી લેશો એટલે તમને બધી ટેસ્ટ જે છે એ આરામથી યાદ રહી જશે, ઓકે। તો આ ફોર બીનો જે પાર્ટ આપણો જે છે આઈક્યુ પ્રેક્ટિકલ રિલેટેડ આપણે અહીંયા કમ્પ્લીટ કરી દઈએ અને નેક્સ્ટ કાલે લેક્ચરની અંદર આપણે આ વોલ્યુમેટ્રિક એનાલિસિસ જે છે વોલ્યુમેટ્રિક એનાલિસિસની ટાઈપ એ આપણે કરી લઈશું ફોર એ, ઓકે, થેન્ક યુ।